નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 નું ચેપ્ટર નંબર 1 નું ઉદાહરણ નંબર 3 જોવાના છે. પહેલા આપણે રકમ જોઈ લઈએ શું કહે છે. તો કે બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે સ્થિત વિદ્યુત બળ માટેનો કુલમ્બનો નિયમ અને બે બિંદુવત દળો વચ્ચેના ગુરુત્વ બળ માટે ન્યૂટનનો નિયમ એ બંનેનો આધાર વિદ્યુત ભારો અથવા તો દળો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પર છે. બરોબર વસ્તુ છે. તો કે F is equal to G m1 m2 upon r2. ઓકે, અને આ ગ્રેવિટેશનલ ફોર્સ છે અને ઇલેક્ટ્રિક ફોર્સ માટે K q1 q2 upon r2 બંને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે. તો કીધું છે A ઇલેક્ટ્રોન અને પ્રોટોન, અને બીજું કે બે પ્રોટોન વચ્ચે લાગતા આ બળોના માનના ગુણોત્તર પરથી તેની પ્રબળતા નક્કી કરો. મતલબ કે આપણે એમ શોધવાનું છે કે Fe/Fg નું માન કેટલું થાય છે એ જોવાનું છે. બરોબર, ચાલો તો આપણે માન કઈ રીતે શોધીશું. પહેલા તો કે પહેલું ઉદાહરણ આપણે પહેલો ટોપિક લઈએ છે એનો પહેલું ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચે લાગતું પહેલું બળ આવે છે વિદ્યુત બળ. તો વિદ્યુત બળનું સૂત્ર આવે Fe = 1/4πε0 પ્લસ E into માઈનસ E divided by r2. કેમ પ્લસ E? એક પ્રોટોન છે અને એક ઇલેક્ટ્રોન છે એટલા માટે. તો અહીંયા -1/4πε0 E² by r2. તો અહીંયા Fe મળે છે. હવે આપણે જોઈએ ગુરુત્વ બળ. તો ગુરુત્વ બળ કેટલું લાગશે? Fg = Gmemp divided by r2. અને અહીંયા આવશે માઈનસ. માઈનસ કેમ? તો કે આકર્ષણ બળ લાગે છે. બરોબર, ચાલો હવે આ બંનેનો રેશિયો લઈ. તો રેશિયો આવે છે Fe/Fg is equal to 1/4πε0 E² by r2 અને એના છેદમાં Gmemp by r2. r2 બંને બાજુથી કેન્સલ. તો અહીંયા વચ્ચે E² by 4πε0 Gmemp. ઓકે, વેલ્યુ મૂકીએ તો 1.6 × 10⁻19² square 4 × 3.14 × 8.85 × 10⁻12 × 6.67 × 10⁻11 into mass of electron આપ્યું છે 1.67 × 10⁻27 અને mass of proton આપેલું છે 1.67 અને mass of electron આપ્યું છે 9.11 × 10⁻31. ઓકે, આનું કેલ્ક્યુલેશન કરો. ઓકે, તો આન્સર આવે છે 2.4 × 10⁻39. ઓકે, ચાલો સેકન્ડ માટે જોઈએ. સેકન્ડ માટે શું થાય છે? તો સેકન્ડ માટે કંઈક આ રીતનું છે. પ્રોટોન તો F, હવે હું ડાયરેક્ટ લખી દઉં છું. Fe/Fg is equal to E² by 4πε0 જે Me હતું ને એના બદલે શું આવશે? Mp ગુણ્યા Mp. તો એમનેમ છે તે તો Mp એમનેમ રહેવા દીધા છે. તો અહીંયા 1.6 × 10⁻19 whole square 4 × 3.14 × 8.85 × 10⁻12 into 1.67 × 10⁻27 into 1.67 into 10⁻27. ઓકે, તો આનો આન્સર આવે છે 1.3 × 10⁻36. ઓકે, Fe/Fg. ચાલો હવે આપણે આગળ વધીએ. બી નંબરનો દાખલો શું કહે છે? તો કે જો ઇલેક્ટ્રોન અને પ્રોટોન 1 એંગસ્ટ્રોમ દૂર થયેલા હોય ત્યારે પરસ્પર આકર્ષણ બળથી ઉદ્ભવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોનનો પ્રવેગ શોધવાનો છે. ચાલો તો સૌપ્રથમ તો આપણે પ્રવેગ શોધવા માટે ખબર હોવી જોઈએ કે F અને M શું છે. બરોબર, ચાલો F આપણને ખબર છે, સોરી F આપણે શોધવાનું છે. M આપણે પ્રોટોન અને ઇલેક્ટ્રોન માટે દર વખતે અલગ અલગ લેવું પડશે. તો F મળશે ક્યાંથી? તો F મળશે 1/4πε0 q1 q2 by r2. ચાલો પ્રોટોન અને ઇલેક્ટ્રોન લીધેલા છે તો 1/4πε0 ચાર્જ ઓફ ઇલેક્ટ્રોન છે -e અને ચાર્જ ઓફ પ્રોટોન છે +e એટલે હું અહીંયા લખું છું e² પણ અહીંયા લગાડું છું માઈનસ.
અને અહીંયા આવશે r². બંનેને કેટલા દૂર રાખવામાં આવેલા છે 1 એંગસ્ટ્રોમ. તો આની વેલ્યુ થાય 9 ગુણ્યા 10 ની 9 ગુણ્યા e² 1.6 * 10⁻⁻⁹ હોલ સ્ક્વેર અને અહીંયા આવશે 10⁻⁻⁰². બરોબર. આનો આન્સર જોઈએ તો ફોર્સ મળે છે 2.3 ગુણ્યા 10⁻⁸ ન્યૂટન. આ ફોર્સ મળે છે. હવે ફોર્સ બંને ઉપર તો સેમ લાગવાના જ છે. આ ઇલેક્ટ્રોન છે અને આ પ્રોટોન છે. બરોબર. તો બંને ઉપર ફોર્સ તો એક સમાન જ લાગવાનો છે. પણ આનું માસ અલગ છે, આનું માસ અલગ છે, એટલે એના કારણે એના એક્સેલરેશન નો કેવા થશે, અલગ અલગ થશે. ઇલેક્ટ્રોન નો પ્રવેગ F = mass of electron, acceleration of electron. ઓકે, તો AE બરાબર F કેટલા આપ્યા છે 2.3 × 10⁻⁸ અને E કેટલા આપ્યા છે માસ ઓફ ઇલેક્ટ્રોન આપ્યો છે 9.11 × 10⁻31. સેમ ટુ સેમ આપણે જો ગણતરી કરીએ પ્રોટોન માટે, તો પ્રોટોન નો પ્રવેગ F = mp આથી AP બરાબર F એટલે કે 2.3 × 10⁻8 upon 1.67 × 10⁻27 મીટર પર સેકન્ડ સ્ક્વેર. ચાલો, આનો આન્સર તમારે કોમેન્ટ કરીને બતાવવાનો છે કે આનો આન્સર કેટલો આવે છે. બરાબર, કેલ્ક્યુલેશન કરીને. ચાલો, હવે આપણે એમ જોવાનું હતું, સરખામણી કરવાની હતી. ચાલો, સરખામણી કઈ રીતના કરશો? જો આ બંનેની સરખામણી કરો તો ઇલેક્ટ્રિક ફોર્સ કરતા, સમજો, ઇલેક્ટ્રિક ફોર્સ એ Fg કરતા એટલા ઘણું પાવરફુલ છે. કોના માટે? પ્રોટોન અને ઇલેક્ટ્રોન માટે. બરાબર. અહીંયા જોઈએ તો ઇલેક્ટ્રોન ફોર્સ કરતા, જે ઇલેક્ટ્રિક ફોર્સ કરતા ગ્રેવિટેશનલ ફોર્સ કરતા ઇલેક્ટ્રોન ફોર્સ કેટલું પાવરફુલ છે? 1.3 × 10⁻36 જેટલું પાવરફુલ છે. ક્યારે? તો કે બે પ્રોટોન વચ્ચે લાગે ત્યારે. બરાબર. તો આ થઈ ગઈ તમારી ઉદાહરણ નંબર 3. આશા રાખું છું કે તમને આ ઉદાહરણ સમજાઈ ગયું છે. તમને આ એક્ઝામ્પલ રિલેટેડ કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર અમને જણાવી શકો છો. આપણે મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ. ટિલ ધેન, થેન્ક યુ.